हेलो नमस्ते विद्यार्थी मित्रों हम सारा वासुदेव ने YouTube चैनल में आपको स्वागत है। आज धोरण 5 का विषय आसपास है मां आपने पाठ 6 समझवानो छे। पाठ નું નામ છે જળ એટ જીવન બરાબર। પાણી છે એ આપણું જીવન છે, પાણી વગર આપણું જીવન શક્ય નથી। એટલે કે પાઠ નું નામ શું છે કે જળ એટ જીવન છે। એટલે જળ એટલે કે પાણી છે એ આપણું જીવન છે, પાણી વગર આપણું જીવન શક્ય નથી। તમને બધાને પણ ખબર હશે કે ઘરમાં એક દિવસ પાણી ન આવે તો પણ આપણે બધી કેટલી બધી દોડાદોડી કરીએ છીએ બરાબર। આપણા મમ્મી આપણને ખીજાય છે કે આજે પાણી નથી આવ્યું બેટા, તો બહુ પાણી ઢોળતો નહીં, થોડું પીવું એટલું જ લે છે, અથવા તો ગમે ત્યાં પણ આપણને પાણી બાબતે આપણને રોકટોક કરે છે। કેમ કે એક જ દિવસ પાણી નથી તો છતાં પણ આપણને પાણી માટે એટલી રોકટોક કરે છે। તો હવે પાણી જ ન હોય તો આપણું જીવન કેવું થઈ જાય। એટલે પાણી છે એ આપણા જીવન નો ખૂબ મોટો આધાર છે। પાણી ઉપર પાણીથી તો બીજી એની સાથે કેટલી બધી વસ્તુ જોડાયેલી છે। જો પાણી ન હોય તો વૃક્ષ ન ઉગે બરાબર। જો આપણે પાણી વૃક્ષ છે આપણા ઘરમાં ઝાડ છોડ છે એને એક દિવસ પાણી ન પાયું હોય તો એ કેવા થઈ જાય છે, સુકાઈ જાય છે અને સાવ ભૂલા થઈ જાય છે। એટલે એને પણ પાણીની જરૂર છે, વરસાદ આવે છે એટલે આપણને પાણી મળી રહે છે બરાબર। હવે અત્યારે આ સમયમાં વૃક્ષ ખૂબ જ ઓછા થઈ ગયા છે એટલે વરસાદ અનિયમિત થઈ ગયો છે। અને વરસાદ અનિયમિત છે એનું બીજું પણ કારણ છે કે જે આપણું કુદરતી જે વાતાવરણ છે આખું ચેવાઈ ગયું છે। પહેલાના સમયમાં બધે વૃક્ષ છે એ ખૂબ જ વધારે હતા અને અત્યારે વૃક્ષો ઓછા અને બધી જગ્યાએ મોટી મોટી બિલ્ડિંગો અને મકાનો બનવા મળ્યા છે, જેના કારણે વૃક્ષો છે એ કપાવા લાગ્યા છે, જેથી કરીને આજે આખું ચક્ર છે ઈ ખરાબ થઈ ગયું છે। અને પ્રદૂષણ વાહનોના હિસાબે પ્રદૂષણ છે ખૂબ જ વધતું જાય છે, જેના કારણે જે આપણું જીવન ચક્ર છે આખું ફરી ગયું છે અને જેથી કરીને આ જે બધી અનિયમિતતા છે બરાબર। ચોમાસું ન હોવા છતાં વરસાદ આવે છે, શિયાળો ન હોવા છતાં ઠંડી લાગે છે અને તડકો પણ એટલો લાગે છે। એટલે આપણે અત્યારે આ સમયમાં આપણે એક જ દિવસની અંદર ત્રણ ઋતુ જોઈ શકીએ છીએ। ક્યારેક તમે જોજો સવારમાં વહેલા ઉઠો તો તમને ઠંડીનો અનુભવ થશે અને બપોરે ભર ઉનાળે આપણને બપોરે ભર ઉનાળાની ગરમી હોય તેવો પણ અહેસાસ થાય છે। અને જેમ કે આપણે જોઈએ છીએ અત્યારે વરસાદની સિઝન ચાલુ છે તો વરસાદ પણ આવતો હોય છે, એટલે આ ત્રણેય ઋતુ છે એક જ દિવસમાં આપણે જોઈએ બરાબર। હવે પાણીના સ્ત્રોતો કયા કયા છે, તો કે પાણી ક્યાંથી મળે છે, તો કે વરસાદ દ્વારા કુવા બરાબર, બોરવેલ, પછી ટ્યુબવેલ, સરોવર, નદી, કુવા, એ બધું છે એ પાણીના પ્રાપ્ત સ્થાન છે। તો કે પાણી આપણને ક્યાંથી મળે છે, તો કે વરસાદ દ્વારા કુવામાં અને નદીમાં અને આ બધે ભેગું થાય છે અને આપણે તેમાંથી પાણી મળે છે। અને પાણીમાં આપણે ઉપયોગ પણ ઘણી બધી જગ્યાએ કરીએ છીએ બરાબર। ઘરમાં આપણે કપડાં ધોવા, વાસણ ઉટકવા, સંડાસ બાથરૂમ ધોવા માટે, નાવા માટે બધી જગ્યાએ આપણે પાણીનો ઉપયોગ કરીએ છીએ અને પાણીનો આપણે બચાવ પણ ઘણા કરતા હોય છે। તેમ તમે ઘણા લોકો જોજો તો પાઇપ અને નળી દ્વારા આખું પોતાનું શેરી ધોતા હોય છે, પોતાના ઘરના દરવાજા છે એ જોતા હોય છે, તો આપણે એ રીતે કરવું ન જોઈએ જેથી કરીને પાણીનો બગાડ ન થાય। આપણે પાણીનું છે એ સાચવીને રાખવાનું છે, પાણી આપણી કુદરતી સંપત્તિ છે, એને આપણે સાચવશું તો પાણી આપણને સાચવશે અને આપણને બચાવશે। એટલે પાણી વગર છે એ જીવન શક્ય નથી, જો પાણીને આપણે બચાવશું તો પાણી આપણને બચાવશે। તો હવે આપણે પાણીને કેવી રીતે બચાવવાનું છે, તો કે આપણે જોઈતા પૂરતું પાણીનો ઉપયોગ કરવાનો છે, વધારે પડતું પાણી ક્યાંય મેળવવાનું નથી। અને પાણી આપણે વર્તમાન સમયમાં આપણે જોઈએ છીએ કે રોજ પાણીનો કેટલો વપરાશ થાય છે બરાબર। હવે રમવાનો આપણે રોજ બે ડોલ નામાં લઈ લેતા હોય તો એ કેટલું પાણી, એક વ્યક્તિનું બે ડોલ થાય તો આપણે ઘરમાં પાંચ વ્યક્તિ હોય તો આપણે 10 ડોલ તો નામાં જ વહી જાય છે બરાબર। તો આપણે એવું ન કરવું જોઈએ, થોડુંક પાણી છે એ ઓછું વાપરવું જોઈએ, જોઈ છે એના કરતાં થોડો ઓછો ઉપયોગ કરવો જોઈએ। અને પ્રદૂષણમાં પણ આપણે આપણી રીતે કાંઈ કરી શકીએ, તો આપણે થોડોક આપણા ઘરમાં ઘરમાંથી જો કોઈ મોટા ભાઈ બહેન હોય તો પાંચ જણા જતા હોય બધા ઓફિસે, તો પાંચે પાંચ જુદું જુદું અલગ અલગ બાઈક લઈને જતા હોય તો આપણે એવું ન કરવું જોઈએ, એને બદલે બે જણા કે ત્રણ જણા એક જ બાઈક ઉપર જાય એવી રીતે કરીએ
તો પ્રદૂષણમાં પણ થોડો ઘટાડો થઈ શકે છે. એવી જ રીતે આપણે ઘર વપરાશમાં પણ જેમ કે વાસણમાં ઉટકતા હોય તો ઘણા લોકો જોઈએ તો નળ ચાલુ રાખી વાસણ ધોતા હોય છે, કપડામાં પણ નળ ચાલુ રાખીને કપડા ધોતા હોય તો આપણે એવું ન કરવું જોઈએ. આપણે પાણીની ડોલ અથવા તો ટબ ભરી અને પાણીના વાસણના કપડા બે ધોવા જોઈએ. પછી પાણી ખરાબ હોય ત્યારે આપણે પાણી પીવામાં પણ આપણે ઘણી વખત જોઈએ છીએ કે પાણીના હિસાબેથી પણ ઘણા રોગો થતા હોય છે, જેમ કે ટાઇફોઇડ, ઝાડા, ઉલટી, કોલેરા, એ બધું છે એ પાણીજન્ય રોગો છે જે પાણી પીવાથી થાય છે. તો કે કયા કયા તો કે ઝાડા, ઉલટી, ટાઇફોઇડ, કોલેરા છે એ બધું છે એ પાણીજન્ય. કેવી રીતે થાય છે? તો કે ચોમાસામાં જ્યારે પાણી નવું આવતું હોય છે ત્યારે એ પાણી આપણે જે નવું પાણી આવે છે એટલે જે નીચેનો બધો ગોળ ને કદડો હોય એ બધું ઉપર આવી જાય છે, જેથી કરીને પાણી ફિલ્ટર થાય છે. પણ એટલું છતાં પણ એ આપણા ઘર સુધી એવું પાણી આવે છે અને એ પાણી પીએ એટલે આપણને એવા રોગ થાય છે. એટલે ગંદુ પાણી પીવાથી આપણને ટાઇફોઇડ, કોલેરા, મરડો જેવા રોગો થાય છે. એટલે આ બધા રોગને કયા રોગ કહેવાય છે? તો કે પાણીજન્ય રોગ જે પાણી પીવાથી થાય છે. આ રીતે આપણે ઘણા બધા તહેવારો પણ છે જે પાણી સાથે સંકળાયેલા છે. તો તમને બધાને એવો વિચાર આવશે કે પાણી સાથે કઈ રીતે તહેવાર સંકળાયેલા છે? તો કે આપણે હોળી છે, ધૂળેટી છે, બરાબર? હોળી તો નહીં પણ ધૂળેટી છે તે આપણે પાણી સાથે સંકળાયેલું છે, બરાબર? એમાં હોળીમાં આપણે બધા પાણીથી રમતા હોઈએ છીએ એટલે હોળી છે એ પાણી સાથે સંકળાયેલો તહેવાર છે. પછી એ જ રીતે દિવાળી છે. તો કે દિવાળીમાં પણ આપણે બધા ઘર સાફ સફાઈ કરતા હોય છીએ, ઘરના બારી બારણા દરવાજા બધી વસ્તુઓ આપણે બધા ધોતા હોય છીએ, બરાબર ને? તો એવી રીતે તહેવારો છે પણ એ પણ પાણી સાથે સંકળાયેલા છે. આવી જ રીતે પાણી છે એ ખૂબ જ કિંમતી અને ઉપયોગી વસ્તુ છે. સમગ્ર સજીવ સૃષ્ટિનું જીવન છે એ પાણી ઉપર નિર્ભર છે. હવે પછીના લેક્ચરમાં આપણે આના પ્રશ્નો જવાબ. થેન્ક યુ.